વાલા હતા ઈ વધી ગયા ડાયાના પીડા દુકા હંસલા જેવા માઢોડા આવી ગયા મિત્રો હંસલા જેવા માઢોડા આવ્યા પણ એ જેને મરી નહીં આપ્યા મારા દાદા હબરા નબરા દીવી મારા દાદા હબરા નબરા દીવી નબળો ભાગલો એક દી નબળો ભાગલો મને મારા આખડી મને વિહરીને મને વાલો છે અને મારા હબરા નબળાના ભાગલેથી જો શેઠી જાવ ને તેને મને રાખડીને મને વિહરીને મને ખોટ લાગી જાય મારી ના હાજા ગાડે તો હોવ છે પણ એક અવસ્થિનું ભાંગલ કાઢું કદાચ જો ભાંગલ કાઢું મેરી અને જો સોગડી જો વેગડી જાય અને મારી વસ્તી પોકાર કરે અને મારી વસ્તીનો તો પોકાર હુનો પડવા દઉં ને તેરી મને દાદા હબરા નબરેની દીવીને મને ખોટ લાગી જાય આ તો મારી નાચના બોલામણા છે 12 દેવી સહસ્રમુખી મારી નાચ કહેવાય અને અત્યારે માજમ રાઈતે મારા દાદા હબરા નબરીની દીવીને ટપોરો મારે અને બેટા મારી નાચનો જો ટપોરો હુનો મળવા દઉં ને એ તેરી મને બાપ હબરા નબરીની દીવીને મને રાખડી મને વિહરી મને ખોટ લાગી જાય હો ખોટ લાગી જાય હો ગઈઠાના નામ જ એવા છે મિત્રો મારા દાદા હબરા મારા બાપ હબરા બેટા કદાચ ખવાશે ગરીબી મારી વસ્તી રાખે મને રાખડી માથે મને વિહરી માથે મને સીધવી મને મેરડી માથે સૂર રાખે અને કદાચ મારી વસ્તીનું તો નંબર પાણી જો ખબર ન કરી દઉં ને તો મને રાખડી મને વિહરી મને સીધવી મને મેરડી મને ખોટ લાગી જાય હો લાગી જાય હો
પાવું મારી અરે મને ભૂત ના લાગે ભણકા પાપણીએથી નીર મળે પણ ભૂતડા રોવે તને જેના લોસનમાંથી લોહી જરે લોહી જરે ઝાલાહળની જગ્યા માથે અમારે ઢોલકા દાદા મારી માં ઢોલકી 60 વર્ષની ઉંમર માથે ભીડી વરણ આવા બાપને પરિપ્રેગડા અમારે લુણકા બાબા દેવીના ધડબલા પાસે બેઠા હોય લુણકા દાદા કે લુણકે થોડો દેતવા જેને હું દેવીના ધંધીમાં કરવા તઈ અમારે લુણકીમાં હતા ને મિત્રો અથરીની માલિકા દેતવાના અંગારા લઈ મારા બાપ લુણકાને આપે મારો બાપ લુણકો તેલનો તરસ્ક્યો ગુગરનો કાઠિયો હવે મારી માં લુણકી હાથે ઊભી ઊભી આંખની મારી પાસે આપણી દીવી ને કોઈ દી માયા નથી માંગી મેળ્યું નથી માંગી મારી દીવી એક શેર માટીની ખોટ રાખી એક શેર માટી એક દીકરો દીધો હોત ને મારી દેવીનું વાસી મારી દેવીનો દીવો તરત મારી માં લુણકી આંખની મારી માં આહુડું પાડે મરી સહે બાગની દેવી મરી માં દેશરી મારા દાદા લુણકાની દેવી દે ગોબી બદલ જીવડો માનેલો ભાઈ
ગોપી પટેલ નો એકનો એક દીકરો વિહવર નાક પડ્યો ને જેનું પ્રાણ પંખીડું ઉડી ગયું અને દી ઉગ્યો ને મને લુણકીમાં ગામની મારી પાસે સાઈસ લેવા આવે જે ગોપી પટેલ હતો ને જીવનો માનેલો ભાઈ આમ અમારે લુણકીમાં ને જાતે ફૂગવું અને આની બાજુથી ગોપી પટેલના દીકરાની નનામી હામી આવી અને જાપે બી હામોથી ગો નામીને અમારે લુણકીમાં પૂછે કે ભાઈ આ ગામમાં કેનું મૃતક થયું છે કોણ થયું છે તો કીધું કે માં તમે જેને જીભનો માનેલો ભાઈ કહ્યો તો જે ગોપી પટેલ હતો ને એના દીકરા ઇતિહાસ તો આવા ઘણા હોય પણ ભુવા જાજે સુમીરાના સાળ જંગલની યા મયમના દાદા બુગા બડવતલી વિમરા બાપના માલી મને દાદા રામેની દેવી મને બોધા બડવતની દેવીને હાથ ગઈ અને જો પાખડીઓના તાર નો માંડું ને એ સુધી મને બાપ રામેની દેવી મને પાવેલી દેવીને ખોજ લાગી જાય ભાઈ વસ્તી કાસો દીવાળો તો હું નો થવા દઉં કદાચ મારી વસ્તી એક માળાના મોતીડા રીએ અને બેટા મારી વસ્તીનો તો ભાવ ચૂકવા દઉં ને ફરી મને દાદા રામેની દેવીને મને ખોજ લાગી જાય
જાય જો મિત્રો કસોટી કેવી થાય છે અમારે કલાડિયા કોણ મૂળ જોઈ તો મને ઠાકરસિંહ દાદાના ભગવા ભેગ લીધે એને પણ ભેગ લીધો ધનભાઈ દીકરીના બલિદાનની દેવી કહેવાય પોતાને બે દીકરા હતા એક દામા દાદા અને જીવા દાદા અમારે દામા દાદા હતા એ ભુવા હતા જીવા દાદા તો વસ્તી ખાલી કર્યા એલા ભાવ કે નહીં કહેવાય અત્યારે તો આ હતું કહેવાનું રહ્યું છે ભાઈઓ ઘણા પણ ભાવ બીજો બીજો ભાઈઓ માંથી ભાવ બીજો બીજો હગા એ હગવટ વહી ગઈ આવી રીતે દેવીના નિવદ આદરેલા જુગન આદરેલો પાંચ પછી નાતીલા આવેલા દી આત્માનો સમય થયો ને માતાજીના તાવા મેળવાનો સમય થયો પણ જે અમારે જીવા દાદા હતા ને જુવાની ખરેડી ગામનું જેને ચોકી પણ રાખેલું સિમનું રખોલું 9-10 વાગ્યાનો સમય થયો ને ગાયું ભાંભરે એવો અવાજ સાંભળ્યો જીવા દાદા પોતાના ભાઈને કીધું ભાઈ શિવની માલિકા ગાયું ભાંભરે છે ઘડીક વાર સમજી હમણે શિવમાં ટોકું તાણી નજર કાઢીને આવતો રહો અમારે દામા બાબાએ કીધું ભાઈ આપણી દેવી જમવા ઉતરી છે આપણી દેવી ના રંગથી આટાવાનો એ સમય થયો મારા વિહામાં તારે નથી જવું નથી ભાઈ તારે નથી જવું લેવા દે પણ જીવા દાદા માયના ને અને ખરડીની શિવની માલિકા ગયા ત્યાં તો ઓલા બારવટિયા હતા ગાયું વારી જતા હતા મારા બાપ જીવાએ એ બારવટિયા ભાઈને યુદ્ધ કર્યું એમાં એક કોક નરાદા શેત્રી મારા દાદા જીવા માથેજી આ ઘા કર્યો તલવારનો ધડથી મસ્તક ઉતરી ગયું બોડીના ઝાડાની માલિકા માથું પડ્યું અને ધડની માલિકાથી લોહીની શેડી ફૂટી પડી ધડ વિનાનું જઈ મસ્તક હતું ની આંખમાંથી આહુડા પડ્યા મસ્તે મળે આમ તું જમવા ઉતરી મને જીવ લાગે મને તારેથી મને શેકો જીવ લાગે તારેથી શેકો ઓશિયારો કપોરો માર્યો મારી ગઢ પાવાની દેવી આપે આવી ઉભી રહ્યો લે મારા જીવલા હાથની માલિકા કાઢું લે અને કદાચ માથા વિનાનું ધાર એ બેટા જો 70 કિલોમીટર લગી જો નો લડાવું ને તેની મને ગઢ પાવાની દેવી મને ખોલ લાગી જાય દર્શન કરજો પાવનગઢ નો નેજો ચડાવી અમારે કલાડિયા કોટના દાદા જીવા બેઠા છે મારું કલાડિયા કોટનું રતન કહેવાય ભાઈ અને કદાચ મારું કલાડિયા કોટનું 100 મહિનાનું સોરું હાથ કરે અને જો રોજી ઘોડી બમરીઓ માલો અને માને હાય તલવાર લઈ મારા કલાડિયા કોટની જો વારે નો આવું ને એ તેરી તો મને ખરડીના પાદરના ધણી મને બાપ જીવાને મને ખોટ લાગી જાય પણ ખરડીની જગ્યામાં તો બાવનગઢનો નેજો ફરકે છે કેવો
ધોળી રે દાદા મારા સુખ દુઃખના સંગાથી મારા સુખ દુઃખના સંગા મારા સુખ દુઃખના સંગા એ રતન એ રતનિયા નીલા લવા હડીના ખરેખર મિત્રો અમારે કાવઠિયા ભૂમિ માલિકા અમારે રતનસિંહ દાદા થયા પોતા ભાઈએ વાહડી હતી વાહડી અમારે કાવડિયા કોણમાં એવો શબ્દ આવે દાદા રતનિયાની લાલ વાહડીના સૂરની દેવી બરાબર હવા હો ગાયુનું રાંગડું બાવડું ધડ હતું શિવની માલિકા સારવા જાય અને વેરાન વગડાની માલિકા એકલા બેઠા બેઠા વાહડી વગાડતા હોય વાહડી ઉપર દેવીનો રાગ કરતા હોય વનના પંખીડા વનના પશુ જનાવરો ટોળે વળી જાય ટોળે વળી જાય લાઈ માણાને તો વાલો લાગતો પણ મારી પાવાની દેવીને ઈ સૂર વાહડીનો સૂર્યને વાલો વાલો ભગવા ભેગની દેવી મારા દાદા રામજી પૂજેની દેવી અને આ તો બાલુડો છે બેટા જો મારા પાડાની જો માયા મેલું અને મારી વસ્તીને જો સોગડી જો રેઢા મેલું
અને જગતની મારી બાબાની વસ્તી કીએ અને મારી વસ્તીની જો કીધી નો કરી દઉં ને તો મને રતનિયાની દીવીને મને રામજી પૂજાની દીવીને મને ખોટ લાગી જાય બા લાગી જાય બા મારો બાપ રતનિયો વાહડી વગાડે રતનસિંહ દાદાને ખબર નથી કે ખાંડી વાવમાં ખોડિયા છે પણ ખાંડી વાવની મારી બાજુ ખમકારો થયો ખડા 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 એ મારા રતનિયા તારો વાહડીનો મને સૂર મને ખાંડી વાવવાની મને ખોડિયા મારી ખોડિયાના નામનો હુક્કો નાખ્યો ભાઈ અમારે રતનસિંહ દાદાએ કીધું કે ના મળે મારા ઘરમાં તો પાવાની દેવી મારી રાગડી હંમેશની બેઠી છે મારેથી મારી ખોડિયાલ તારા નામનો હુક્કો નો થાય પણ મિત્રો આ તો ધર્મ છે આ તો દો ધારી તલવાર છે આની કીધી નો કરો ને તો આ થોડું દુઃખ બતાવે મારી બા ખોડિયાને કીધું બેટા મારા નામનો હુક્કો નાય અમારે રતનસિંહ દાદા માયના નહીં અને પછી અમારે રતનસિંહ દાદા માથે એવું હતું હો હવા હો ગાયું હતી ઈ વહી ગઈ પોતાના હાથ દીકરા હતા ઈ વ્યાઈ ગયા પોતાનું ઘરનું બૈરા માણા હતું ઈ વ્યું ગયું પછી કોઈ નો રહ્યું રતનસિંહ દાદા એ કાવીઠાની જગ્યામાં પછી અમારે રતનસિંહ દાદાએ વિચાર કર્યો કે હવે મારું કોઈ નથી હવે જીવિત કરવું છે શું ભગવાન દેવી શું કરે વર્ષોના વાવડા વીતી ગયા સાથી હમારી દાઢી માથે વળની વળવાઈ જેવી જટા ભગવો બે હાલતા હાલતા એક પછી એક ગામડે રખડતા આપણા કારીગરનું ગામ નામ ભૂલી ગયો રંગો સંગો દેવીના નિવેદ કરે મધની રાત આવી રીતે થઈ અને ડાકરા વાગતા હતા આ રત્ના દાદાના કામે અવાજ ગયો મને 12-13 વર્ષ થઈ ગયા હતા પણ એના જીવન જેને દેવી પૂજક કારીગર વાઘરી સમાજમાં અવતાર લીધો હતો અને ડાકરાનો અવાજ સાંભળ્યો એટલે રતનસિંહ દાદાને એમ થયું લાવને ભલે શેઠો બી અહીંયા અંદર નહીં જાવ પણ ઘણી વાર ડાકલું સાંભળી આવું માતાજીનો રાગ સાંભળી આવું અને આવી રીતે 5 પછી નાતીલા બેઠા હતા આમ શેઠે રતનસિંહ દાદા બેઠેલા અહીંયા નાચ રંગરાગ કરતા હતા ડાકલા વગાડતા હતા પણ બહેનું એવું એવા સમયની મારી પાસે આવી રીતે નાનું એવું છોકરું 12-15 વર્ષ મારી ખાડી વાળી વિચાર કરવા માંડ્યા કે આમ તો જો
કોક સાધુ આવ્યો કોક બાબુ આવ્યો એનો મજાક કરવા માંડ્યા દાંત કાઢવા માંડ્યા તો એ મારી નાકના મખે મારી ખાડી વાળી ખોડિયાલ બોલી મારી નાક ઈ સાધુ નથી બાહો નથી થઈ ઈ મારો રતનિયો મારો રતનિયો એને મારી કીધી નથી કરી મારી ખોડિયાલની કીધી નથી કરી તો એ રતનસિંહ દાદાએ કીધું મારી હવે કદાચ તારી કીધી કરું અને તું ખાલી વાળી ખોડિયાલ કેમ કરું તો હવે તું કરી શું છે મારો હવા હો ગાયનું ધાણ હતું ઈ લીયું ગયું મારા હાથ દીકરા હતા ઈ લઈ ગયા અને મારું ઘરનું માણા હતું ઈ લીયું ગયું અને હવે તો બહુ ગઈ અને થોડી રહી જવાની વેળા થઈ હવે તારો હુકલો નાખી મારી શું કરું અરે બેટા આજ પણ મારી ખાલી વાળીનો હુકલો નાખ અને જો તારું નજીવું રાજ્ય હજીવું ન કરું ને એ કદી મને ખોડિયાલ સીડીયું પણ લોઢા કાપે સીડીયું એ વાતું છે તો વજીડીયું કરશન બાબા પણ લોઢા કાપી નાખે આ બધો અટપટો ખેલ એ એમ ઝટપટ સમજાય નહીં ભલામણા દુઃખ વિના ઈ દીવી આવે નહીં આરાધ વિના નું ધર્મ જાગે નહીં બરાબર અત્યારે તો હંધુ વારો વધારવાનું થઈ ગયો આનો વારો લઈ લ્યો આનો વારો લઈ લ્યો આનો વારો આ કોઈ વારા કાઢવાની વસ્તુ નથી કે નહીં આ કોઈ વારો વધારવાની વસ્તુ નથી ભાઈ આ તો આપણા વડવાની પરંપરા છે આપણું ધર્મ છે આપણા વડવાઓની મૂડી છે આપણા બાપની મિલકત હોય 5-5 રૂપિયા હોનું ઘરેણું હોય તો આપણે કેમ હાસવી રાખી છે ને એ માને હાસવું પડે હું ઘણી વખત કહું છું કોઈ પણ પેઢી ઉપર આ સદનના ઝાડવા આપણા વડવા વાવી ગયા છે અહીંયા જેમ અમારે મોહન દાદાની ભક્તિનું એક ઝાડવું વાવી ગયા છે પણ જો ઈ સદનને જો લીલું રાખવું હોય ને ઈ ઝાડવું જો લીલું રાખવું હોય તો એને પ્રેમનું પાણી ટોવું પડે મારી એને પ્રેમનું અંતરના ભાવનું એને પાણી પાવું પડે તો ઈ ઝાડ લીલું રી નકર હુકાઈ જાય ભાઈ એમાં આપણા વડવાઓની કમાઈ મારા દાદા ગાગા તીર્થવાસીની એ દીદી મારા દાદા ગાગા તીર્થવાસી
ખીમાની મારી માં વીરી મારી ધરતી ના એ માયના ઉડાડી એવી એ મારી હાકરિયા ઉડાડી એવી મારી મારા રુદિયા સવા 3 વાગ્યાનો સમય થયો સમયના રાગ હોય શાસ્ત્રીય સંગીતમાં જોવો તો ભોપા લઈ મારા રુદિયાના મારી હયાલી હાલ માળા મારી હયાલી હાલ માળા એ મારા મનના એ મોતીડા મારા મનના એ માદડિયા તન મના મારા મનના માદડિયા મરી તનની તાશ સુમરી તનની મારા દાદા બડા ખેગારી બડી વસતી નો ધણી મટતી પણ મારી વસ્તી મને ભાવ બતાવજો અને કદાચ મારી વસ્તી મારા હામો ભાવ નાખે મારી વસ્તીના જો ભાવમાં ભૂલે પડી અને મારી વસ્તીના જો ઝૂંપડે આવીને ઊભી નો રવડે એ તેની મને બાપ ધનાની દીવીને મને ખોજ લાગી જાય મારી નાય શિવાય આ જગતમાં યાદ સસીનું કોઈ નહીં મેરી પ્રલની દેવી તારી શિવાય આ વસતીનું કોઈ નહીં અરે કોઈને માયાના બળ હોય કોઈને ભાઈના બળ હોય કોઈને બોળું ફગું હોય એના બળ હોય પણ ગરીબ હોય નો ધારા હોય મારા બાપ ધનિયાની
बनाए